એસેમ્બલીનો પ્રોજેક્ટ છે. આ રેક એન્ડ પિનિયન ટાઈપ સ્ટેરિંગ એસેમ્બલી છે. તમે જોઈ શકો છો આ રેક છે તે પિનિયન દ્વારા મૂવમેન્ટ કરાવવામાં આવે છે. રેકને બોલ જોઇન્ટ દ્વારા લોઅર આર્મ અને વ્હીલ સાથે કનેક્ટ કરવામાં આવેલ છે. અહીંયા ડેમો માટે પિનિયનને યુનિવર્સલ જોઇન્ટ તથા પ્રોપેલર શાફ્ટ મારફતે સ્ટીરિંગ સાથે કનેક્ટ કરવામાં આવેલ છે. હવે તમે જોઈ શકો છો કે જેની બાજુ મેળવતા તે યુનિવર્સલ જોઇન્ટ અને પ્રોપેલર શાફ્ટ થ્રુથી પિનિયનને ગતિ આપે છે. જ્યાંથી તે કનેક્ટેડ રેકને મૂવમેન્ટ આપે છે, જેથી લોઅર આર્મ અને વ્હીલ તેને ફરે છે.